નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપણે ચેપ્ટર ચોથું ભાગ અને પૂર્ણ, જેમાં પહેલા લેક્ચરમાં આપણે જોયું કે કુલ ભાગ ગણવાનો, જે આપણે છેદમાં લખી છે, પછી એમાંથી જેટલા ભાગ આપણે જે પૂછ્યું એ અંશમાં લખી છીએ. આપણે અંશ અને છેદ આ બંને વસ્તુથી પરિચિત થઈ ગયા છીએ. હવે પાંચમી આકૃતિ જે છે એ આપણે જોઈએ. તો અહીંયા આપણે એવું કીધું છે કે 4/20 જામલી, એનો મતલબ શું થાય કે કુલ ખાના 20માંથી 4 ખાનામાં જાંબલી રંગ પૂરવાનો છે. પછી બીજું છે 10/20 વાદળી, એનો મતલબ એવો થાય કે કુલ ખાના 20માંથી 10 જે આપણે ભાગ છે એ ભાગમાં વાદળી રંગ પૂરવાનો છે. પછી 6/20 લીલો, તો કે કુલ ભાગ 20માંથી 6 ભાગમાં લીલો રંગ પૂરવાનો છે. તો સૌ પ્રથમ તમે તમારી સ્વાધ્ય પોથીમાં જે 5 નંબરમાં જે તમને આકૃતિ આપેલી છે એમાં જોઈ શકો છો કે કુલ ભાગ કેટલા છે. તો અહીંયા હું જોઉં કુલ ભાગ 1, 2, 3, 4. 4 × 1 = 4, 4 × 2 = 8, 4 × 3 = 12, 4 × 4 = 16 અને 4 × 5 = 20. અહીંયા જે લંબચોરસ આપેલો છે એ લંબચોરસમાં કુલ 20 ભાગ કરેલા છે અને આ 20 ભાગ કેવા છે વિદ્યાર્થી મિત્રો? સરખા. હવે 20 ભાગમાંથી કોઈ પણ 4 ભાગમાં તમે વાદળી રંગ જાંબલી રંગ પૂરી શકો છો. અહીંયા મેં પેન્સિલ વડે દર્શાવેલું છે, બરાબર, કે કોઈ પણ 4 ખાનામાં જાંબલી રંગ પૂરવાનો છે. મેં અહીંયા 1, 2, 3, 4 ખાનામાં જાંબલી રંગ પૂરેલો છે. હવે 20માંથી 10 ખાનામાં વાદળી રંગ પૂરવાનો છે. તો અહીંયા મેં 1, 2, 3 પછી 4, 5, 6, 7, 8, 9 અને 10 ખાનામાં વાદળી રંગ પૂરેલવાનો છે તમારે તમારી સ્વાધ્ય પોથીમાં. પછી 20 ભાગમાંથી 6 ભાગમાં લીલો રંગ, તો અહીંયા 1, 2, 3, 4, 5 અને 6માં લીલો રંગ પૂરેલો છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે 6 નંબરની આકૃતિ જોઈએ, જેમાં 4/12 કાળો રંગ, પછી આપેલું છે 1/2 લાલ રંગ, પછી આપેલું છે 2/12 પીળો. હવે સૌ પ્રથમ આપણે જોઈએ કે લાલ રંગ જે છે એમાં 1/2 આપેલા છે, બરાબર. બાકી કાળો અને પીળો રંગ જે છે એમાં 6/12 આપેલા છે. તો સૌ પ્રથમ ખાના જોઈએ, 12 છે. તો આપણે ખાના જોશું વિદ્યાર્થી મિત્રો કે જે આપણે ભાગ પાડ્યા છે સરખા 12 ભાગ પાડેલા છે, બરાબર છે. અહીંયા આપણે ખાના ગણીએ 1, 2, 3, 4 આડા ખાના 4 છે એટલે 4નો ઘડિયો બોલો. 4 × 1 = 4, 4 × 2 = 8, 4 × 3 = 12. અહીંયા જે તમને લંબચોરસ આપેલો છે એમાં કુલ ભાગ 12 છે. હવે 12 ભાગમાંથી 4 ભાગ કાળો રંગ પૂરવાનો છે. જ્યારે લાલ રંગ કીધો છે ને 1/2 કીધો છે, તો અહીંયા તમારે કુલ 2 ખાનામાંથી 1 ખાનામાં લાલ રંગ પૂરવાનો છે એવો મતલબ થાય. તો એના માટે આ રીતે ગણતરી કરવી પડે, કારણ કે કુલ ભાગ 12 છે. તો શું કરવાનું વિદ્યાર્થી મિત્રો? કે જ્યારે કુલ ભાગ જેટલા છેદમાં સંખ્યા ના હોય તો આ રીતે
गणतरी करवानी छे कि आपड़ा कुल भाग केटला छे 12 एने गुणिया केटला करशू तो कि आपने लाल रंग केटलो कीधो छे तो कि 1/2 2 નો ઘડિયો બોલીએ એમાં 12 આવે છે તો કે હા 2 × 6 = 12 એટલે કે 6 × 2 12 ની જગ્યાએ તમે શું લખી શકો તો કે 6 × 2 અથવા 2 × 6 ગુણાકારમાં ક્રમનું મહત્વ છે નહીં બરાબર છે તો અહીંયા મે લખ્યા છે કે 6 × 12 હવે અંશમાં અને છેદમાં સરખી સંખ્યા હોય અને ગુણાકારનો સંબંધ હોય તો એ સંખ્યા ઉડી શકે છે બરાબર વિદ્યાર્થી મિત્રો તો અહીંયા 2 2 બંને ઉડાડી દઈએ તો વૈધી કઈ કઈ સંખ્યા 6 અને 1 બંને વચ્ચે શેનો સંબંધ છે ગુણાકારનો તો કે 6 × 6 તો ટોટલ આપણે 12 ભાગમાંથી 6 ભાગમાં લાલ રંગ પૂરીશું આ સમજૂતી જો તમારે ના કરવી હોય તો બીજી રીતે પણ કરી શકો છો કઈ રીતે તો કે તમારે 12 ભાગના 1/2 એટલે આને અડધું કહેવાય શું કહેવાય અડધું તો 12 ના અડધા કેટલા થાય 6 તો 6 ભાગમાં લાલ રંગ પૂરી લેવાનો છે બરાબર છે પછી 12 ભાગમાંથી 2 ભાગમાં પીળો રંગ તો અહીંયા મે 12 ભાગ છે એમાંથી આપણે 2 ભાગમાં પીળો રંગ કીધો છે એટલે મે અહીંયા 2 ભાગમાં પીળો રંગ પૂરેલો છે બરાબર છે વિદ્યાર્થી મિત્રો આગળ જોઈએ આપણે પછીની આકૃતિ 7માં નંબરની પહેલા આપણે સમજીએ પ્રશ્ન શું કીધું છે 4/16 વાદળી પછી 8/16 ગુલાબી અને 4/16 ચીકણી અહીંયા ત્રણ રંગ પૂરવાના છે ત્રણે ત્રણ રંગના છેદ સરખા છે હવે તમને જે ચોરસ આકૃતિ આપેલી છે એના ભાગ જોઈએ તો એક ભાગ બે ભાગ 3 અને 4 હવે 4 નો ઘડિયો બોલીએ 4 × 1 = 4 4 × 2 = 8 4 × 3 = 12 અને 4 × 4 = 16 બરાબર છે વિદ્યાર્થી મિત્રો તો કુલ ભાગ 16 થઈ ગયા છે આ 16 ભાગમાંથી કેટલા ભાગમાં વાદળી પૂરીશું તો કે વાદળી રંગમાં અંશમાં કેટલા આપ્યા છે 4 તો કે 16 ભાગમાંથી કોઈ પણ 4 ભાગમાં વાદળી રંગ પૂરી લ્યો તમારે તો કલરથી પૂરવાનો જ છે મેં અહીંયા 1 2 3 અને 4 ભાગમાં વાદળી રંગ પૂરેલો છે પછી એ પૂછે 8/16 ગુલાબી જેનો મતલબ થાય છે કે કુલ 16 ભાગમાંથી 8 ભાગમાં ગુલાબી રંગ પૂરો તો તમે જોઈ શકો છો મેં અહીંયા 1 2 3 4 5 અને 6 પછી અહીંયા 7 અને 8 ભાગમાં ગુલાબી રંગ પૂરેલો છે એ જ રીતે ચીકણી રંગ પૂરવાનો છે કેટલા ભાગમાં તો કે 4 ભાગમાં ચીકણી રંગ પૂરવાનો રહેશે 8મી આકૃતિ એમાં પણ પહેલા પ્રશ્ન જોઈએ 2/16 પીળો 8/16 જાંબલી અને 6/16 લીલો એટલે કે કુલ ભાગ કેટલા હોવા જોઈએ 16 તો તમે આ આકૃતિમાં કુલ ભાગ જોઈ લેજો 16 છે તો કે હા હવે 16માંથી કોઈ પણ 2 ભાગમાં પીળો રંગ પૂરવાનો છે પછી 16માંથી કોઈ પણ 8 ભાગમાં જાંબલી રંગ પૂરવાનો છે અને 16માંથી કોઈ પણ 6 ભાગમાં લીલો રંગ પૂરવાનો રહેશે હવે 6ઠી સૂચના જોઈએ વિદ્યાર્થી મિત્રો નીચે આપેલી વસ્તુઓમાંથી રંગ પૂરેલી વસ્તુઓ અને રંગ પૂર્યા વગરની વસ્તુઓ અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવો અપૂર્ણાંક સ્વરૂપે એટલે કે અંશ અને છેદ જેનો હોય જે અધૂરું છે
વ્યક્તિ અપૂર્ણાંક સ્વરૂપે આવે. અહીંયા સૂચના સમજીએ વિદ્યાર્થી મિત્રો કે નીચે આપને જે વસ્તુઓ આપેલી છે, રંગ પૂરેલી અને રંગ પૂર્યા વગરની બંને વસ્તુને અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવવાની છે. પહેલું જે બોક્સ છે વસ્તુનું જૂથ આપેલું છે, પછી બીજા બોક્સમાં રંગ પૂરેલી વસ્તુઓને અપૂર્ણાંક સ્વરૂપે લખવાની છે અને રંગ પૂર્યા વગરની વસ્તુઓને અપૂર્ણાંક સ્વરૂપે લખવાની છે. એના માટે તો પહેલાં આપણે કુલ વસ્તુ જોવાની છે. અહીંયા હું જોઉં તો એક, પછી બે, ત્રણ, અહીંયા ચાર, પાંચ, છ અને સાત. અહીંયા જે વસ્તુ આપેલી છે કુલ સાત છે. હવે આગળ જોઈએ સાતમાંથી રંગ પૂરેલી વસ્તુઓ કેટલી છે. તો કે સાત વસ્તુમાંથી રંગ પૂરેલી વસ્તુ બે છે. તો શું લખવાનું? કુલ વસ્તુ જે તમને છે એ છેદમાં લખવાની, એમાંથી રંગ પૂરેલી બે છે એ ક્યાં લખવાની? અંશમાં. તો જવાબ શું આવશે? બેના છેદમાં સાત. આનો મતલબ એ થાય કે સાત વસ્તુમાંથી બે વસ્તુ રંગ પૂરેલી છે. પછીનું રંગ પૂર્યા વગરની વસ્તુ. તો આપણે કુલ વસ્તુ તો ગણી લીધી છે, હવે રંગ પૂર્યા વગરની વસ્તુ જોઈએ. તો એક, બે, પછી ત્રણ, ચાર અને પાંચ. તો સાત વસ્તુમાંથી પાંચ વસ્તુઓ રંગ પૂર્યા વગરની છે. ખાસ જોવાનું કે અંશમાં છે એ છેદમાં ના લખાઈ જાય અને છેદમાં છે એ અંશમાં ના લખાઈ જાય. કુલ વસ્તુ હંમેશા છેદમાં લખવાની. તો અહીંયા કુલ સાત છે, એમાંથી રંગ પૂર્યા વગરની પાંચ છે, એટલે પાંચના છેદમાં સાત. પછી બીજી આકૃતિ જોઈએ. અહીંયા તમને સરસ મજાના કોન આપેલા છે. હવે કુલ કોન ગણી લઈએ, કેટલા છે? એક, બે, પછી ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને આ દસ. દસ કોણમાંથી રંગ પૂરેલા કેટલા છે? તો જોઈએ આપણે વિદ્યાર્થીઓ. અહીંયા એક, બે, ત્રણ, ચાર અને પાંચ છે. કુલ કેટલા છે? તો કે દસ. એમાંથી પાંચ રંગ પૂરેલા છે. તો આપને ખબર છે કે કુલ ભાગ છેદમાં લખવાનો, એટલે દસ છેદમાં આવશે અને પાંચ આવશે અંશમાં. પાંચના છેદમાં દસ. અહીંયા નાની સંખ્યા પાંચ છે અને પાંચના ઘડિયામાં પાંચ પણ આવે અને દસ પણ આવે. તો એને બીજી રીતે પણ લખી શકીએ. પાંચ એકા પાંચ અને પાંચ દૂ દસ. બીજી રીતે કઈ રીતે લખશો? એકના છેદમાં બે. આ જ રીતે રંગ પૂર્યા વગરના કોણ કેટલા છે? તો ગણીએ. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. ટોટલ દસ કોણ છે, એમાંથી પાંચ રંગ પૂર્યા વગરના છે. તો જવાબ શું આવશે? પાંચના છેદમાં દસ અને અથવા તો એકના છેદમાં બે. એ જ રીતે ત્રીજી આકૃતિમાં ચોકલેટ આપેલી છે. કુલ ચોકલેટ જોઈએ તો છ છે. છ માંથી ત્રણ ચોકલેટ કલરવાળી છે, રંગેલી છે. તો એને ત્રણના છેદમાં છ. ત્રણ એકા ત્રણ અને ત્રણ દૂ છ. નાની સંખ્યાનો ઘડિયો બોલવાનો અને જે જે જગ્યાએ આવતા હોય લખવાના. અંશમાં ત્રણ એકા ત્રણ અને છેદમાં ત્રણ દૂ છ. એ જ રીતે રંગ પૂર્યા વગરની વસ્તુ જે લખવાની છે એ. તો કે કુલ છ માંથી ત્રણ ચોકલેટ રંગ પૂર્યા વગરની છે. તો ત્રણના છેદમાં છ કે એકના છેદમાં બે. આ જ રીતે ચોથી આકૃતિ પણ તમે વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો કે કુલ વસ્તુઓ આઠ છે, એમાંથી ચાર રંગ પૂરેલી છે અને ચાર રંગ પૂર્યા વગરની છે.
આજ રીતે તમારે સાધ્ય પોથીમાં પેન્સિલથી લખવાનું રહેશે।